So last point of theoretical part of investment avenues, agriculture land. The appreciation in the value of agriculture land make it an attractive investment proposition. ભાઈ લેન્ડમાં લોકો કેમ ઇન્વેસ્ટ કરે? બીકોઝ દરેકને ખબર છે કે એની વેલ્યુ શું થવાની છે, વધવાની છે. Its appeal is further enhanced by the following factor. પહેલું જ અમિતાભ બચ્ચન કે હું ખેડૂત છું. કેમ? ફર્સ્ટ પોઈન્ટ, એગ્રીકલ્ચર income is not taxable. However, it is included in total income to determining the tax rate. પણ એના ઉપર ટેક્સ લાગે નહીં. પહેલો ફાયદો એ થયો. બીજું, એગ્રીકલ્ચર ઇન્કમ ઇઝ એક્ઝામ ફ્રોમ વેલ્થ ટેક્સ. એના ઉપર શું નહીં લાગે? વેલ્થ ટેક્સ બી નહીં લાગે. ત્રીજું, લોન્સ આર અવેલેબલ ફોર એગ્રીકલ્ચર ઓપરેશન એટ અ કન્સેશનલ રેટ. ખેડૂતને લોન કેવી રીતે મળે? સસ્તા દરે મળે. અને હવે તો જેટલા ખેડૂતો એને વર્ષે 6,000 રૂપિયા મોદી કી ગેરંટી મળતા હોય છે. બીજું, એક કિંમતી વસ્તુ, there is charm in living in a farmhouse. દરેકની ઈચ્છા હોય કે આમ સરસ મજાની રીતે વીકેન્ડ હોમ તરીકે હું ફાર્મ હાઉસમાં રહેવા જાઉં. સારું લાગે. બીજું, capital gain arising from sale of agricultural land may be tax exempt in some cases. કયા some cases? જો એગ્રીકલ્ચર લેન્ડ રૂરલ એરિયામાં હોય તો એના ઉપર કેપિટલ ગેઇન ટેક્સ લાગે નહીં. or may be taxed at concessional rate. લોંગ ટર્મ કેપિટલ ગેઇન નો રેટ કેવો હોય? ઓછો હોય. As against the above attraction, investment in agricultural land has some problem. Problem બી કયા છે જોઈ રહીએ આપણે. In many states, land ceiling laws are quite restrictive. Moreover, in some states, the law precludes prohibit આવશે ત્યાં વર્ડ નોન એગ્રીકલ્ચર ઇસ્ટીસ ફ્રોમ એક્વાયરિંગ અ લેન્ડ. એ તમે ખેડૂત નથી તો તમે જમીન ખરીદી શકો નહીં. Many states have laws that confer ownership to the cultivating tenant. ઘણા રાજ્યોમાં તો ખેડેતીની જમીન એવો કાયદો હોય એટલે ભલે આપણે લેન્ડ ઓનર હોય, અપ ટુ સર્ટન લિમિટ કરતા વધારે ટાઈમ સુધી કોઈ એક વ્યક્તિ એને ખેતી કરતો હોય તો ગવર્મેન્ટ એના નામની પણ જમીન કરી શકે. ત્રીજું, ફાર્મ હાઉસ ઇન જનરલી આર નોટ વેરી સેફ. ફાર્મ હાઉસ સેફ હોતા નથી. ચોર રાહ જોઈને જ બેઠા હોય. બસ ચાલો જોઈએ. થાય ને. Agriculture activity is often uneconomic, unprofitable, particularly if it is done on a part-time basis. Part-time માં તમે ખેડૂત બન્યા હોય તો તમને કઈ રિટર્ન બહુ મળે નહીં. સપોઝ તમારામાંથી બી કેટલા લોકોની જમીન હોય અને જમીન ઘણા લોકો ભાગે ખેતી કરવા આપતા હોય છે તો એવું. ઓકે, તો હવે એની અંદરથી તમને ઇન્કમ કેટલી મળે? બહુ ઓછી. બરાબર, કારણ કે તમે બિયારણ એટલું લાવો, જે ખર્ચો એટલો કરો અને ભાગે આપેલું હોય એટલે પેલો જે માણસ કામ કરતો હોય એની પ્રામાણિકતાનું લેવલ કેટલું છે આપણને ખબર નથી. એટલે જે પ્રોડ્યુસ થયું હોય એમાંથી અડધું આપણે લઈ લેવાનું હોય, પણ એ અડધું એટલું આવે કે જેથી આપણા ઘરનું જ ચાલતું હોય કે આપણે 2-4 જણ ઓળખીતાને આપી દઈએ, બીજું કોઈ રિટર્ન મળે નહીં. તો આ થઈ ગયા ઇન્વેસ્ટમેન્ટ એવન્યુઝ. પણ મોસ્ટ એટ્રેક્ટિવ ઇન્વેસ્ટમેન્ટ એવન્યુ તો બાકી રહ્યો, એન્ડ ધ નેમ ઇઝ મ્યુચ્યુઅલ ફંડ. મ્યુચ્યુઅલ એટલે આ કેસા કે ને કે આ ઉનાળી તો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ જેવી વસ્તુ જ નથી. તો મ્યુચ્યુઅલ એટલે શું? મ્યુચ્યુઅલ એટલે સહકાર. બધા એક સાથે મળીને જે વસ્તુ કરવા તૈયાર હોય એને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ કહેવાય. તો મ્યુચ્યુઅલ ફંડ શું છે? માનવ કે મારે એમઆરએફના શેર લેવા છે, હવે 1.5 લાખ રૂપિયાનો એક શેર હોય, માનવ કે હું કેમ ન લઉં? મારી પાસે 10,000 રૂપિયા રોકવા છે.
એને તો લેવો છે એમઆરએફ નો જ છે, પણ છે એની પાસે કેટલા 10,000, તો એનાથી ના રોકાય. પણ માનવ ફંડ પાસે એવું ઓપ્શન તો ખરું ને કે એ શેરનો અમુક ભાગ લઈ શકે. તો કે કેવી રીતે લઈ શકે? તો કે માનવ કે પાસે મારી પાસે 10,000 છે, એવા ઘણા બધા લોકો હશે જેને એમઆરએફ ના શેર લેવા હોય, પૈસા નથી. તો એક એસેટ મેનેજમેન્ટ કંપની હશે અને એ એક ફંડ બહાર પાડે છે, ઓટો એન્સિલરી. ઓટો એન્સિલરી એટલે કે જે 2 વ્હીલર છે, 4 વ્હીલર છે, એને રિલેટેડ પાર્ટ બનાવતી કંપનીમાં ઇન્વેસ્ટ કરે. તો એ મ્યુચ્યુઅલ ફંડ ટ્રસ્ટે એવી એક સ્કીમ બહાર પાડી છે, એમાં માનવ છે, હાર્દિક છે, કેશા છે, ઉન્નતિ છે, મેરીકોમ છે, આ બધા જ લોકો થોડા થોડા રૂપિયા એસઆઈપી કે રેગ્યુલરલી ઇન્વેસ્ટ કરે છે. હવે આ બધા પૈસા મળીને મ્યુચ્યુઅલ ફંડ કંપની પાસે તો કરોડસો રૂપિયા આવી જશે. હવે એમાંથી જો એમઆરએફ ના શેર લઈ શકે, તો શું એમઆરએફ ના શેરની પાર્ટ ઓનરશિપ માનવને મળે કે ના મળે? મળે ને. તો અહીંયા આગળ આ રીતે એ લોકો કામ કરી શકે. ચલો વાત કરીએ મ્યુચ્યુઅલ ફંડની. તો મ્યુચ્યુઅલ ફંડ ઇઝ ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયેટરી એટલે એજન્ટ વન કાઇન્ડ ઓફ that pulls the saving of an investor. Pulls એટલે ખેંચવો. કલેક્ટિવલી ઇન્વેસ્ટમેન્ટ ઇન અ ડાયવર્સિફાઈડ પોર્ટફોલિયો એટલે લોકો પાસેથી પૈસા ભેગા કરશે અને એને અલગ અલગ પોર્ટફોલિયોમાં ઇન્વેસ્ટ કરશે. એટલે સેફટી પોઈન્ટ ઓફ વ્યૂથી મ્યુચ્યુઅલ ફંડ સારા. તમે કોઈ એક કંપનીના શેર લીધા હોય અને એ કંપનીમાં કઈ ફ્રોડ કે એવું કઈ નીકળે તો તમારા બધા પૈસા ડૂબી શકે. પણ મ્યુચ્યુઅલ ફંડ લીધા હોય તો મ્યુચ્યુઅલ ફંડે તો બહુ બધી કંપનીમાં થોડા થોડા પૈસા રોક્યા હોય, તો એકાદ કંપની ડાઉન જાય તો બાકીની કંપની અપ જાય, તો એવરેજલી તમને શું છે, સારું રિટર્ન મળી જાય. A fund is mutual. Mutual એટલે કે as all its return minus its expense are shared by the fund investor. એમાં જે પણ પ્રોફિટ એન્ડ લોસ થાય એ બધા કોની વચ્ચે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે? ઇન્વેસ્ટર વચ્ચે. એટલે જ્યારે પણ તમે મ્યુચ્યુઅલ ફંડ ખરીદો ને તો તમને એના યુનિટ્સ મળે. યુનિટ્સ એટલે વન કાઇન્ડ ઓફ શેર, બરાબર? એટલે એની ઓનરશિપમાં તમારો હક કેટલો? ઇન્ડિયામાં સિક્યુરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાએ રેગ્યુલેશન્સ રાખ્યા છે એના પર. એના દ્વારા મ્યુચ્યુઅલ ફંડ ઇઝ અ ફંડ એસ્ટાબ્લિશ ઇન ધ ફોર્મ ઓફ અ ટ્રસ્ટ ટુ રેઝ મની થ્રુ ધ સેલ ઓફ યુનિટ ટુ ધ પબ્લિક or a section of the public under one or more scheme for investing in securities including money market instruments. એટલે મ્યુચ્યુઅલ ફંડ એક ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટ કોઈ કોમન પર્પઝ માટે લોકો પાસેથી પૈસા ભેગા કરશે અને એ પૈસાને પર્પઝ ફૂલફિલ કરવા માટે ઇન્વેસ્ટ કરશે. એ કોમન પર્પઝ કયો હોય? ઇન્વેસ્ટમેન્ટનો. એ ઇન્વેસ્ટમેન્ટ ક્યાં હોઈ શકે? શેરમાં હોઈ શકે, ડેટ ફંડમાં હોઈ શકે, મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં હોઈ શકે, કશે પણ હોઈ શકે. તો એકોર્ડિંગ ટુ ધ એબો ડેફિનેશન, mutual fund in India can raise resources through sale of units to the public. પૈસા ક્યાંથી મળે એમને? યુનિટ્સ વેચીને. કોને વેચે? પબ્લિકને. It can be set up in the form of trust under Indian Trust Act. The definition has been further extended by allowing mutual fund to diversify their activity in the following area. મ્યુચ્યુઅલ ફંડ આ બીજી એક્ટિવિટી પણ કરતી હોય છે. કઈ કઈ એક્ટિવિટી છે જુઓ તો ધ્યાનથી. પહેલી આવી ગઈ પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ. પોર્ટફોલિયો મેનેજ કરવો એટલે એ ઇન્ડિવિજ્યુઅલ પોર્ટફોલિયો મેનેજ કરવાનું પણ કામ કરે. સપોઝ તું એચએનઆઈ છે, એચએનઆઈ એટલે હાઈ નેટવર્થ ઇન્વેસ્ટર, બરાબર? હવે હાર્દિક છે, એચએનઆઈ છે અને એનો 20 કરોડનો પોર્ટફોલિયો મેનેજ કરવાનો છે. તો મોતીલાલ ઓસવાલ ને બધા પોર્ટફોલિયો મેનેજરનું પણ કામ કરે. અને પોર્ટફોલિયો મેનેજર શું કરે? મ્યુચ્યુઅલ ફંડ જનરલી બધા માટે શેર લેતા હોય,
જ્યારે પોર્ટફોલિયો મેનેજર ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિને ધ્યાનમાં રાખીને એની જોડે ડિસ્કસ કરીને એની રિસ્ક ટેકિંગ કેપેબિલિટી બધું જાણીને ફક્ત એના પર્પઝથી ઇન્વેસ્ટમેન્ટનું કામ કરે. ચલો, મેનેજમેન્ટ ઓફ ઓફશોર ફંડ. ઓફશોર ફંડ એટલે આ બધા કામ કોણ કરે જનરલી? આ બધા કામ જરૂર કોને પડે? મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ. હવે લોકોને પૈસા જોઈએ છે, પણ હવે ઇન્ડિયામાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ ને બધું કેવું છે? વધારે છે. જ્યારે યુએસ છે ને એ બધી જગ્યાએ રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેવો છે? ઓછો છે. તો ત્યાં આગળથી લોન કેવી મળે? સસ્તી મળે. આ ઉપરાંત ઘણી વાર શું થાય, એ લોકો પાર્ટનર બનવા પણ માંગતા હોય. લાઈકવાઇઝ અદાણીએ જ્યારે હિડનબર્ગનો રિપોર્ટ આવ્યો તો મને તકલીફ થઈ હતી, ત્યારે દુબઈનો જીક્યુસી કરીને કોઈ એક કંપની છે, એ છે ઇન્વેસ્ટર છે. આ ઉપરાંત ઘણા બધા લોકોએ એની કંપનીમાં ઇન્વેસ્ટ કર્યું હતું. તો દેટ ઇઝ ઓફશોર ફંડ, કે બહારથી રૂપિયા કઈ રીતે લાવવા. પ્રોવાઇડિંગ એડવાઇસ ટુ ઓફશોર ફંડ. ઓફશોર ફંડને એડવાઇસ પ્રોવાઈડ કરવાનું કામ કરે. મેનેજમેન્ટ ઓફ પેન્શન ઓર પ્રોવિડન્ટ ફંડ. હવે તો પીએફ ને પણ અમુક અમાઉન્ટ શેર્સમાં રોકવાની પરમિશન છે, અમુક પર્સન્ટેજ, જેથી રિટાયરમેન્ટ પછી એક સારું એવું કોરપ્સ કોને મળી શકે? એમ્પ્લોઈઝને. તો આ પીએફ ના પૈસા છે કે પેન્શન ફંડ ના પૈસા છે, એ કયા શેર્સમાં રોકવા, કયા બોન્ડ્સમાં, કયા ડિબેન્ચરમાં રોકવા, એ કામ પણ કોણ કરી શકે? મ્યુચ્યુઅલ ફંડ. મેનેજમેન્ટ ઓફ વેન્ચર કેપિટલ ફંડ. વેન્ચર કેપિટલ એટલે જે લોકો મોટા પ્રમાણમાં કેપિટલનું એરેન્જમેન્ટ કરી શકતા હોય. હવે આ પૈસા કોને જરૂર પડે? મોટા મોટા કંપનીઝ ઓર ઇન્ડસ્ટ્રીયલિસ્ટ. તો એને માટે ફંડનું એરેન્જમેન્ટ કરવાનું કામ પણ કોણ કરે? મ્યુચ્યુઅલ ફંડ. ફોર એક્ઝામ્પલ, જ્યારે અદાણીનો કેસ થયો હતો અને ડાઉન ગયો હતો, તો ગવર્મેન્ટના ઓર્ડરથી એલઆઈસીએ અદાણીમાં પોતાનું હોલ્ડિંગ વધાર્યું. તો એલઆઈસી એક મ્યુચ્યુઅલ ફંડ છે. મેનેજમેન્ટ ઓફ મની માર્કેટ ફંડ. મની માર્કેટ ફંડ કોને કહેવાય? કે જે શોર્ટ ટર્મ મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કરતા હોય. અને મેનેજમેન્ટ ઓફ રિયલ એસ્ટેટ ફંડ, જે રિયલ એસ્ટેટની કંપનીના શેરમાં ઇન્વેસ્ટ કરતા હોય. આ બધું કામ કોણ કરે? મ્યુચ્યુઅલ ફંડ કંપની. A mutual fund serve as a link between, underline કરો, link between investor and the security market by mobilizing, તારે માનવ ઉદ્દેશ, saving from the investor and investing them in the security market to generate a return. તો મ્યુચ્યુઅલ ફંડ ઇઝ a PMS, પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસીસ. દાખલા તરીકે તમે છો, ઘણા બધા લોકો છો જે લોકો સ્ટોકમાં ડાયરેક્ટ ઇન્વેસ્ટ નથી કરતા, પણ એમને પૈસાનો તો ગ્રો જોઈએ છે. દરેક લોકો કઈ એફડી ના વ્યાજથી સંતોષ મને? અમુક હોય જેની પાસે બહુ બધા પૈસા હોય, મેરી પાસે બહુ પૈસે, તેને એફડી નું વ્યાજ બી ચાલે, જે હોય તે પૈસા કઈ વાપરવા, હે થાય ને એવું પ્રિયંકા. પણ બાકી બધા તો તકલીફ પડે ને. તો મ્યુચ્યુઅલ ફંડ શું કરે છે? એ લોકોના પૈસા ભેગા કરે છે અને મની માર્કેટમાં ઇન્વેસ્ટ કરે છે, શેર બજારમાં ઇન્વેસ્ટ કરે છે. એટલે એક પ્રકારનો પીએમએસ, પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ પ્રોવાઈડ કરે છે. મોટા ભાગે મ્યુચ્યુઅલ ફંડમાંથી એક 8 થી 10 માર્ક્સનો ક્વેશ્ચન આવે છે, અને અત્યારે તો 15 માર્ક્સનો બી પૂછાઈ શકે. મ્યુચ્યુઅલ ફંડ સહી है, સચિન તેંડુલકર આઈએમબી એવું કહી દે કે છે. Although both are conceptually same, they are different from each other. પોર્ટફોલિયો મેનેજમેન્ટ સર્વિસ પણ શું કરે? પોર્ટફોલિયો મેનેજ કરે. મ્યુચ્યુઅલ ફંડ પણ શું કરે? પોર્ટફોલિયો મેનેજ કરે. આમ તો બંને સેમ જ લાગે, પણ મ્યુચ્યુઅલ ફંડ લાર્જ અમાઉન્ટ ઓફ પબ્લિકનો એક સાથે પોર્ટફોલિયો મેનેજ કરે, જ્યારે પીએમએસ સર્વિસમાં ઇન્ડિવિજ્યુઅલ પર ધ્યાન રાખવામાં આવે. તો એટલે અંદર લખ્યું છે તે જુઓ.
Although both are conceptually same, they are different from each other. Portfolio management service are often to HNI. HNI એટલે high net worth individual. Taking into account their risk profile, their investment are managed separately. But in case of mutual fund, saving of small investor are pooled under a scheme and the return are distributed in the same proportion in which investment are made by the investor. Mutual fund is a collective saving scheme. Mutual fund भी generally જે તમારું ટોટલ પોર્ટફોલિયો હોય એના 1 થી 1.5% જેટલો ચાર્જીસ લઈ લેતા હોય. એનો મીનિંગ તમે કમાઓ કે ના કમાઓ 1.5% તો એમને મળવાના જ છે. તમે 100 રૂપિયા રોક્યા તો 1.5% એમને મળી જશે, તો એ રોકાશે કેટલા 98.5 રૂપીસ જ. હવે તમારા સ્ક્રિપ્ટ ને બધું મ્યુચ્યુઅલ ફંડે સારું કામ કર્યું અને વેલ્યુ 120 થઈ ગઈ, તો 120 ના 1.5% મ્યુચ્યુઅલ ફંડ કંપનીને મળશે. ધેટ ઇઝ 1 રૂપિયો ને 80 પૈસા. પણ મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ કામ ખરાબ કર્યું અને માર્કેટ ડાઉન ગયું અને 80 રૂપિયા તમારા ફંડની વેલ્યુ થઈ ગઈ, તો 80 ના 1.5% ધેટ ઇઝ 1 રૂપિયો કેટલા થાય 1 રૂપિયો 20 પૈસા જેવા થાય ને, એ પણ મ્યુચ્યુઅલ ફંડને મળશે જ. એટલે કે મ્યુચ્યુઅલ ફંડને તો પૈસા મળવાના જ છે એસેટ મેનેજમેન્ટ કંપનીને 1.5% જેવા. બરાબર. Mutual fund play an important role in mobilizing the saving of small investor and channelizing the same productive venture in the Indian economy. હવે આ બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવ્યો આ એક્ઝામમાં આવે છે. ટાઈપ ઓફ મ્યુચ્યુઅલ ફંડ, કયા કયા પ્રકારના મ્યુચ્યુઅલ ફંડ હોય? તો પહેલા ફંક્શનલ ક્લાસિફિકેશન જોઈએ. એમાં પહેલું આવ્યું ઓપન એન્ડેડ સ્કીમ. હવે અહીં ધ્યાન આપો, આ સ્કીમ તો આખી ઈઝી છે, તમે પહેલા સમજી લો. સપોઝ તમારે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા રોકવા છે. જનરલી તમે કેવી રીતે રોકશો? કોઈ મ્યુચ્યુઅલ ફંડનો એજન્ટ હશે, કાં તો તમે મ્યુચ્યુઅલ ફંડના એસેટ મેનેજમેન્ટ કંપનીમાં જશો, HDFC મ્યુચ્યુઅલ ફંડ કે ગમે ત્યાં જશો, કોઈ બેંકમાં જશો અને કહેશો કે મારે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા ઇન્વેસ્ટ કરવા છે, અને એ તમને એક ફોર્મ આપશે. એ ટાઈમે જે સ્કીમ ચાલે, બરાબર, ઓપન એન્ડેડ એટલે એ કાયમ ઓપન જ હોય, અને એ ફોર્મની અંદર તમે પૈસા રોકશો એટલે એ થઈ ગઈ તમારી ઓપન એન્ડેડ સ્કીમ. હવે તમારે પૈસાની જરૂર પડી તો શું કરવાનું? એ જ બેંક, એ જ મ્યુચ્યુઅલ ફંડ એજન્ટ એને મળવાનું કે ભાઈ મારે પૈસા વિથડ્રોલ કરવા છે, તો એ તમને વિથડ્રો કરીને આપી દેશે પૈસા. ઇન શોર્ટ, આ બધી જે સ્કીમ હોય ધેટ ઇઝ કોલ્ડ ઓપન એન્ડેડ સ્કીમ. એમાં તમારે પૈસા જોઈતા હોય તો પણ કોની પાસેથી મળશે? મ્યુચ્યુઅલ ફંડ કંપની પાસેથી. અને પૈસા ઇન્વેસ્ટ કરવા હોય તો પણ ક્યાં કરવાના? ડાયરેક્ટલી મ્યુચ્યુઅલ ફંડ કંપનીને. એટલે આ એવી સ્કીમ છે જે હંમેશા ઓપન જ રહે છે. ડેલી બેસિસ પર તમારા મ્યુચ્યુઅલ ફંડની એનએવી ડિક્લેર થતી હોય, અને એ જે એનએવી હોય, એનએવી એટલે નેટ એસેટ વેલ્યુ, એ વેલ્યુ એ તમારે મ્યુચ્યુઅલ ફંડ શું કરવાના? સોલ્ડ આઉટ કરી દેવાના. બાય કરવા હોય તો પણ એનએવી જ બાય કરવાના. તો આને ઓપન એન્ડેડ સ્કીમ કહેવાય. હવે આને વેચવા હોય તો આપણે મ્યુચ્યુઅલ ફંડ કંપની પાસે જવાનું છે, ખરીદવા હોય તો પણ ત્યાં જ જવાનું છે. એટલે આને ખરીદવા વેચવા માટે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ કરવાની જરૂર નથી. તો ઓપન એન્ડેડ સ્કીમ થઈ ગઈ. તો જુઓ, in case of open ended scheme, the mutual fund continuously offer to sell and repurchase of the unit at NAV or NAV related prices. Unlike close ended scheme, open ended scheme ones do not have the listed on a stock exchange and can also offer repurchase soon after allotment. Investor can enter and exit the scheme at any time during the year. પણ આમાં બી એક લિમિટ હોય. જો જનરલી 3 વર્ષ હોય, 3 વર્ષ પહેલા જો તમે એક્ઝિટ લો ને તમને એક્ઝિટ લોટ લાગે, બાકી લાગે નહીં. Open ended scheme do not have fixed call-offs.
The corpus of fund increase or decrease depending upon the purchase or redemption of the unit by the investor. લોકો પાસે ચોક્કસ રૂપિયા છે જ નહીં એટલે એ લોકોએ બી કોશિયસ રહેવું પડે. માર્કેટ ડાઉન જતું હોય તો એ લોકોએ વસ્તુઓ વેચવી બી પડે કારણ કે ઘણા બધા રિડમ્પશન આવી જાય. There is no fixed redemption period in open-ended scheme, which can be terminated whenever the need arise. UTI નો US 64 એક એક્ઝામ્પલ આ પ્રકારના ફંડનો હતો. એની ઓપન એન્ડેડ સ્કીમના કી ફીચર શું છે? લિક્વિડિટી, જ્યારે જોઈએ ત્યારે તમને પૈસા મળી શકે. પણ US 64 માં તો મોટું ફ્રોડ થયું હતું અને ઘણા બધા લોકોના પૈસા આવ્યા નતા. એટલે પૈસા આવી ગયા હતા ખરા, પણ હવે તમે 100 રૂપિયા રોક્યા હોય અને 20-30 વર્ષે 100 રૂપિયા જ પાછા મળે, તમને કઈ રિટર્ન મળ્યું કે ભાઈ? આ વસ્તુ હતી. અને US 64 ની સ્કીમમાં સૌથી મોટો ભાગ ભજવેલો કોણે? સ્કેમે. યુટીઆઈ ઇન્વેસ્ટ કર્યા હતા ને, હર્ષદ મહેતા. પણ બીજી આવી ક્લોઝ એન્ડેડ સ્કીમ. તમને ગ્રોથ જોઈતો હોય તો તમારે કોઈ જગ્યાએ લોંગ પીરિયડ માટે ઇન્વેસ્ટ કરવું પડે. શોર્ટ ટર્મમાં પૈસા વિથડ્રો કરી દો તો ઇટ મે બી પોસિબલ તમને ગ્રોથ મળે નહીં. તો એના માટે કઈ સ્કીમ આવી ગઈ? ક્લોઝ એન્ડેડ સ્કીમ. ક્લોઝ એન્ડેડ એટલે આ સ્કીમ સર્ટન પીરિયડ માટે જ ઓપન હોય, પછી એ ક્લોઝ થઈ જાય અને એનો ટાઈમિંગ 2 થી 5 વર્ષ હોય. એટલે જો ક્લોઝ એન્ડેડ સ્કીમમાં તમે પૈસા રોકો તો પૈસા તમે એસેટ મેનેજમેન્ટ કંપનીમાં જ રોકી શકો પહેલા તો સ્ટાર્ટિંગમાં. પણ સ્કીમ જોઈ લેવાની કઈ છે, ઓપન એન્ડેડ કે ક્લોઝ એન્ડેડ. હવે ક્લોઝ એન્ડેડ સ્કીમ હોય એટલે પછી એ ક્યાં આગળ લિસ્ટ થઈ જાય? સ્ટોક માર્કેટમાં. તો અપ ટુ સર્ટન પીરિયડ 15 દિવસ સ્કીમ ઓપન છે, જેવી રીતે આઈપીઓ આવે એ રીતે. તો 15 દિવસમાં તો જેટલા લોકો પૈસા રોક્યા, હવે એ પૈસા કંપનીને, કારણ કે મ્યુચ્યુઅલ ફંડે કંપની કમિટ કર્યું હોય કે આ પૈસા તમને તમારામાં આટલો ટાઈમ ઇન્વેસ્ટ કરીશું, કે એવું કંઈ પણ હોઈ શકે. તો 5 વર્ષની સ્કીમ હોય તો 5 વર્ષ માટે કે લોંગ ટર્મ માટે વિચારીને કંપનીએ, મ્યુચ્યુઅલ ફંડ કંપનીએ ઇન્વેસ્ટ કર્યું. હવે તમારા પૈસા તો 5 વર્ષ માટે રોકાઈ રહ્યા, પણ તમને પૈસાની જરૂર પડી 6 મહિના પછી કે ભાઈ મારે તો પૈસા જોઈએ છે, તો મ્યુચ્યુઅલ ફંડ કંપની તો નહીં આપી શકે, બીકોઝ ઇટ ઇઝ અ ક્લોઝ એન્ડેડ સ્કીમ. તો એના માટે જો તમને પૈસાની જરૂર હોય ને તમારે મ્યુચ્યુઅલ ફંડ વેચવા હોય તો આ જ મ્યુચ્યુઅલ ફંડને ક્યાં લિસ્ટ કરવામાં આવે? સ્ટોક એક્સચેન્જમાં. તો માર્કેટમાં જે રીતે શેરનું ખરીદ વેચાણ થાય એ રીતે મ્યુચ્યુઅલ ફંડનું પણ ખરીદ વેચાણ થાય. તો અંદર જો ક્લોઝ એન્ડેડ સ્કીમ હેવ અ ફિક્સ્ડ કોરપ્સ and stipulated maturity period ranging between 2 to 5 years. Investor can invest in the scheme when it is launched. The scheme remain open for a period not exceeding 45 days. Investor in close-ended scheme can buy unit only from the market. Once initial subscription are over, thereafter the units are listed on a stock exchange, where they are to be bought and sold. પછી આપણે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ થઈ ગયા, ત્યાંથી જ ખરીદ વેચાણ થાય. The fund has no interaction with investor till the redemption except paying the dividend or bonus. કંપની અમારી દર વર્ષે ડિવિડન્ડ કે બોનસ જે આપવો એ આપે, પણ વચ્ચે કોઈ એને પૈસા પાછા માંગવાના નથી. The close ended scheme can be converted into open ended scheme. એટલે કે આફ્ટર અ સર્ટન પીરિયડ ઓફ ટાઈમ કંપની ઈચ્છે તો ક્લોઝ એન્ડેડ ને ઓપન એન્ડેડ બનાવી શકે. એટલે તમે સ્ટોક એક્સચેન્જની જગ્યાએ ડાયરેક્ટલી મ્યુચ્યુઅલ ફંડ કંપની પાસેથી પણ પોતાના પૈસા પાછા લઈ શકો. The unit can be rolled over by the purchasing of resolution of majority of the unit holder. હવે ઇન્ટરવલ સ્કીમ આવી. ઇન્ટરવલ સ્કીમ એટલે આપણે બે જોઈએ, એક ઓપન એન્ડેડ, બીજી ક્લોઝ એન્ડેડ. તો ઇન્ટરવલ સ્કીમ શું હશે? અપ ટુ સર્ટન પીરિયડ એ ક્લોઝ એન્ડેડ હશે અને પછી શું બની જશે? ઓપન એન્ડેડ. કાં તો સ્ટાર્ટિંગમાં ઓપન એન્ડેડ હશે અને પછી ક્લોઝ એન્ડેડ બનશે. જ્યારે ઓપન એન્ડેડ હોય તો એનએવી પ્રમાણે આપણે એને મ્યુચ્યુઅલ ફંડના યુનિટ ખરીદ વેચાણ કરી શકીએ. અને જ્યારે ક્લોઝ એન્ડેડ બની જાય તો એની માર્કેટમાં જે લિસ્ટિંગ પ્રાઇસ હોય ત્યારે આપણે ખરીદ વેચાણ કરી શકીએ. તો આ થઈ ગઈ મ્યુચ્યુઅલ ફંડના સ્કીમના ટાઈપ્સ. એમાં ફંક્શન વાઇઝ ક્લાસિફિકેશન જોયું. હવે બીજું પોર્ટફોલિયો વાઇઝ ક્લાસિફિકેશન. દરેકનું ઇન્ટેન્શન અલગ હોય, તો દરેક ઇન્વેસ્ટ પણ અલગ અલગ જગ્યાએ કરે.
તો એમનો ઇન્ટેન્શન શું છે, પર્પઝ શું છે, એ પ્રમાણેની સ્કીમમાં ઇન્વેસ્ટ કરશે. દાખલા તરીકે ઇન્કમ સ્કીમ. રોશનીબેન ગરડા થઈ ગયા, તો ગરડા થયા પછી એ શેમાં રોકશે? ઇન્કમ સ્કીમમાં રોકશે. કારણ કે હવે રેગ્યુલર રિટર્ન જોઈએ, દર મહિને અમુક અમુક ફિક્સ આવક જોઈએ. તો એ ટાઈમે રોશની રિસ્ક નહીં લે કે ભાઈ હવે 70 વર્ષની છું, બરાબર, એટલે હવે મારે રિસ્ક લેવું નથી. એટલે હું ફિક્સ ઇન્કમ આપતી સિક્યુરિટીમાં ઇન્વેસ્ટ કરીશ કે જ્યાંથી મને રેગ્યુલરલી દર મહિને પૈસા મળ્યા કરે અને એનાથી હું મારા ખર્ચા અને શોખ પૂરા કરી શકું. તો the aim of income fund is to provide a safety of investment and regular income to the investor. Such scheme invest predominantly in the income bearing instrument. Income bearing એટલે કે જ્યાં ઇન્ટરેસ્ટ મળતું હોય રેગ્યુલર. Likewise bond, debenture, government security, commercial paper. The return as well as risk are lower in the scheme. કેમ? લોન જ આપી કહેવાય એ પ્રમાણેની સ્કીમમાં રોકી હોય અલગ અલગ બોન્ડ કે ડિબેન્ચરમાં, તો ફિક્સ વ્યાજ જ મળવાનું છે, એટલે એક્સેપ્શનલ રિટર્ન તો મળવાનું નથી. પ્લસ રિસ્ક પણ કેટલું ઓછું. પછી મારા જેવા યંગ માણસ હોય એ શેમાં ઇન્વેસ્ટ કરે? ગ્રોથ ફંડમાં. કે ભાઈ એનું ટાર્ગેટ એવું હોય કે શોર્ટ ટર્મમાં ડાઉન જશે તો વાંધો નહીં, લોંગ ટર્મમાં મને મેક્સિમમ રિટર્ન મળવું જોઈએ. તો the main object of growth fund is capital appreciation over the medium to long term. Capital appreciation એટલે કે ઇન્વેસ્ટમેન્ટમાં વધારો થવો જોઈએ. They invest most of the corps in equity share with significant growth potential and they offer higher return to the investor in a long run. પણ અહીંયા રિસ્ક પણ વધારે રહેલું છે. They assume the risk associated with the equity investment. Mutual fund investment are subject to market risk. કેવું આવે છે? એ તમે કઈ સ્કીમમાં રોકો છો, જો ગ્રોથ ફંડમાં રોકતા હોય તો રિસ્ક એસોસિએશન પણ વધારે થઈ જાય, તો પૈસા ડૂબવાના ચાન્સીસ પણ વધી જાય. There is no guarantee or assurance of the return. These schemes are usually close-ended and listed on stock exchange. Growth fund generally કેવા હોય? Close-ended હોય અને stock exchange માં listed હોય. પણ બેલેન્સ ફંડ કેસા જેવા હોય તો કે આપણે રિટર્ન બી જોઈએ છે રેગ્યુલર અને થોડું થોડું રિસ્ક બી લેવાનું, બરાબર, થોડો વધારો બી થતો જોઈએ, ગ્રોથ બી થવો જોઈએ. તો બેલેન્સ ફંડનો એમ શું છે? એક સ્ટેડી રિટર્નનો અને બીજો કેપિટલ એપ્રિસિએશન. એટલે એ લોકો શું કરે? ચલો ઇન્કમ સ્કીમમાં શું કરતા હતા? બધા બોન્ડ ડિબેન્ચર વ્યાજ મળે એમાં રોકતા હતા. ગ્રોથ ફંડમાં પૈસા મેજોરિટી અમાઉન્ટ ક્યાં રોકતા હતા? ઇક્વિટી શેરમાં. પણ બેલેન્સ હોય તો બેલેન્સ રાખવાનું, થોડા ઇક્વિટીમાં રોકવાના, થોડા ડેપ્ટમાં રોકવાના. ડેપ્ટ તમને રેગ્યુલર ઇન્કમ આપશે, જ્યારે ઇક્વિટી શું આપશે? કેપિટલ એપ્રિસિએશન. તો અહીંયા એ જ લખ્યું છે. The aim of balance scheme is to provide both capital appreciation and regular income. They divide their investment between equity share and fixed interest bearing instrument in such a proportion that the portfolio is balanced. The portfolio of such fund is usually comprised of the companies with good profit and good dividend track record. Their exposure to risk is moderate. એટલે રિટર્ન પર કેવું આવે? મોડરેટ જ આવે. સૌથી ઓછા રિટર્ન આપતા મ્યુચ્યુઅલ ફંડ કયા આયા? મની માર્કેટ મ્યુચ્યુઅલ ફંડ. They specialize investing in short-term money market instrument like treasury bills, certificate of deposit. The objective of such fund is high liquidity with low rate of return. તો આ એના શેને આધારે? પોર્ટફોલિયોને આધારે મ્યુચ્યુઅલ ફંડના ટાઈપ્સ થયા. હવે વારો આવ્યો જીઓગ્રાફિકલ ક્લાસિફિકેશન. જીઓગ્રાફિકલ ક્લાસિફિકેશન એટલે એરિયા વાઇઝ ક્લાસિફિકેશન.
ચલો હવે વારો આવ્યો ક્લાસિફિકેશન નો, મ્યુચ્યુઅલ ફંડ નો ઓન ધ બેસિસ ઓફ જીઓગ્રાફિકલ ક્લાસિફિકેશન. એમાં પહેલું કયું આવ્યું? ડોમેસ્ટિક ફંડ. ડોમેસ્ટિક એટલે વિથિન ઇન્ડિયા. તો આ એવા ફંડ છે કે ફક્ત અને ફક્ત ઇન્ડિયન માર્કેટની સિક્યુરિટીમાં જ ઇન્વેસ્ટ કરે. ફંડ which mobilize resources from particular geographical locality like country or a region are domestic fund. The market is limited and confined to the boundaries of a nation in which the fund operates. They can invest only in the security which are issued and traded in the domestic financial market. અને બીજા કયા આયા? ઓફશોર ફંડ, જે ઇન્ડિયામાં તો ઇન્વેસ્ટ કરી શકે પ્લસ આઉટસાઇડ માર્કેટમાં પણ ઇન્વેસ્ટ કરે. ઓફશોર ફંડ એટ્રેક્ટ ફોરેન કેપિટલ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ. The country of the issuing company, they facilitate cross-border fund flow which lead to increase in foreign currency and foreign exchange reserves. બરાબર? જેટલા ફોરેન ઇન્વેસ્ટર ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરશે એટલો રૂપી શું થશે? સ્ટ્રોંગ થશે. એટલે રૂપી અને ડોલરનો રેટ $1 is equal to 82 rupees હોય, રૂપી સ્ટ્રોંગ થાય તો $1 is equal to 80 rupees થઈ જાય. એમાં રૂપી સ્ટ્રોંગ થયો કહેવાય. Such mutual fund can invest in securities of foreign companies. They open domestic capital market to international investor. The first offshore fund, the India Fund, was launched by Unit Trust of India in July 1986. Collaboration with the US fund manager Merrill Lynch. ચલો અધર. તો સેક્ટરલ ફંડ આવે. દાખલા તરીકે સપોઝ આ ફંડની અંદર જો સમજ હોય ને તો સૌથી વધારે રિટર્ન સેક્ટરલ ફંડમાં ઇન્વેસ્ટ કરવાથી મળી શકે. ફોર એક્ઝામ્પલ, તમને લાગે કે આ પર્ટિક્યુલર સેક્ટર એવું છે જેમાં ગ્રોથ અત્યારે વધારે છે તો આપણે એમાં ઇન્વેસ્ટ કરવાનું. તો સેક્ટરલ ફંડ હોય, દાખલા તરીકે ધીસ ફોર ઇન્વેસ્ટમેન્ટ ઇન સ્પેસિફિક કોર સેક્ટર્સ લાઇક એનર્જી, ટેલિકમ્યુનિકેશન, આઈટી, construction, transportation, financial service. Some of these newly open up sectors are good for investment potential. અને છેલ્લું આવ્યું ટેક્સ સેવિંગ સ્કીમ. ટેક્સ સેવિંગ સ્કીમ એવી રીતે ડિઝાઇન કરવામાં આવી હોય, બરાબર, કે પર્ટિક્યુલર મ્યુચ્યુઅલ ફંડમાં જો તમે ઇન્વેસ્ટ કરશો તો that will help you to save your tax. પણ તમારે એક લોક ઇન પીરિયડ હોય કે આ ટેક્સ સેવિંગ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો તો ટેક્સનો બેનિફિટ લીધો હોય તમે અલગ અલગ એટીસીના રિડક્શનમાં કે કશે પણ, તો મિનિમમ 3 years સુધીનો લોક ઇન પીરિયડ હોય ત્યાં સુધી તમે તમારું ઇન્વેસ્ટમેન્ટ વેચી શકો નહીં. This scheme contain various options like income, growth, capital appreciation. The latest scheme offered is the systematic withdrawal plan, which enable investor to reduce their tax incidence on dividend from high 30% to low 3 to 4%. ધીરે ધીરે તમે ડિવિડન્ડના પૈસા વિથડ્રો કરી શકો. ધીરે વિથડ્રો કરો એટલે શું થાય? તમારા હાથમાં પૈસા ઓછા આવે છે ને, એટલે તમે હાયર ટેક્સ બ્રેકેટમાં ના પહોંચી જાઓ, લોઅર ટેક્સ બ્રેકેટમાં રહો. એટલે લોઅર ટેક્સ બ્રેકેટમાં રહો એટલે તમારો ટેક્સનું બર્ડન પણ કેવું થાય? ઓછું. તો આ થઈ ગયું તમારું યુનિટ નંબર 4. ક્લિયર?